નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર 9 ઈસવીસન 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ. વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરની અંદર સ્વાતંત્ર્ય સેનાનીઓએ જે આગેવાન નેતાઓ હતા એના વિશે આપણે અભ્યાસ કરીએ છીએ. આગળ આપણે જોઈ ગયા છે નાના સાહેબ પેશવા, બરાબર. ત્યાર પછી અન્ય જે દિલ્હીના બાદશાહ હતા, દિલ્હીના બાદશાહ બહાદુર શાહ જફરની માહિતી મેળવી. હવે આપણે જોવાનું છે ટૂંક નોંધ છે એક રાણી લક્ષ્મીબાઈ, જે 3 ગુણની અંદર સૌથી અગત્યની ટૂંક નોંધ ગણાય છે રાણી લક્ષ્મીબાઈ. તો જે લક્ષ્મીબાઈ છે એ લક્ષ્મીબાઈ ક્યાંના વિરાંગના રાણી હતા? તો ઝાંસીના. ઝાંસીનો જે પ્રદેશ છે, ઝાંસીમાં રાણી લક્ષ્મીબાઈ શાસન કરતા હતા. એ એક વિરાંગના રાણી તરીકે પણ ઓળખવામાં આવે છે. એની જે વીરતા છે, એનું જે શૌર્ય છે, એના કારણે એને એક વિરાંગના રાણી તરીકે પણ ઓળખવામાં આવે છે. 3 ગુણની અંદર મિત્રો આ ટૂંક નોંધ પૂછાય તો એની અંદર પહેલો મુદ્દો શું આવશે? તો રાણી લક્ષ્મીબાઈ છે એ ઝાંસીના એક વિરાંગના રાણી હતા. હવે અંગ્રેજો એ કેવી રીતે એ સંગ્રામમાં શા માટે જોડાય છે? તો અંગ્રેજોએ તેમના દત્તક પુત્રનો હક નામંજૂર કરી ઝાંસીને ખાલસા કર્યો હતું. દત્તક પુત્રનો હક એટલે કે એણે પુત્ર જે લીધો હતો એનો પોતાનો પુત્ર નહોતો, બરાબર. એ પુત્ર લીધો હતો. હવે અંગ્રેજોએ એક ખાલસા નીતિની અંદર એવું નક્કી કર્યું કે દત્તક પુત્રનો હક મંજૂર કરવામાં આવશે નહીં. જે દત્તક પુત્ર લીધો હશે એ દત્તક પુત્રનો ને રાજા તરીકે સ્વીકારવામાં આવશે નહીં. એટલે કે અંગ્રેજોએ તેમના દત્તક પુત્રનો હક નામંજૂર કરી તેમનું રાજ્ય છે ઝાંસી છે એ ઝાંસીને ખાલસા કર્યું હતું. તેથી તેઓ ઈસવીસન 1857ના સંગ્રામની અંદર જોડાયા હતા. ફરજિયાત એનું રાજ્ય લઈ લે છે, હક નામંજૂર કરે છે એટલે એઓ સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર જોડાય છે. ત્યાર પછી આગળ તેઓ સંગ્રામના બાહોશ નેતાઓમાંના એક નેતા હતા. તો આ જે ઝાંસીની રાણી છે એ ઘણા બધા બાહોશ શક્તિશાળી શૂરવીર નેતાઓ હતા, એમાંના એક નેતા તરીકે એને ઓળખવામાં આવે છે. ત્યાર પછી અંગ્રેજોના મતે રાણી લક્ષ્મીબાઈ છે ઈસવીસન 1857ના સંગ્રામના શ્રેષ્ઠ સ્ત્રી નેતા હતા. અંગ્રેજ અધિકારીઓ પણ એને એક શ્રેષ્ઠ સ્ત્રી નેતા તરીકે માનતા હતા. 1857ના સંગ્રામમાં ઘણા બધા નેતાઓ હતા, એમાં આજે રાણી લક્ષ્મીબાઈ છે એ શ્રેષ્ઠ નેતા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી તેમણે અંગ્રેજોનો સામનો કરવા માટે એક સ્ત્રીઓની ટુકડી તૈયાર કરી હતી. એણે અંગ્રેજોનો સામનો કરવા માટે ઘણી મહેનત કરે છે, એમાં સ્ત્રીઓ માટે એક ટુકડી તૈયાર કરે છે. ત્યાર પછી જોઈએ તો તેઓએ અંગ્રેજો સામે જે વીરતાપૂર્વક લડત આપી, તેથી અંગ્રેજો તેને શ્રેષ્ઠ સ્ત્રી નેતા તરીકે ઓળખાવે છે. ફરીથી જોઈએ મિત્રો આપણે તો રાણી લક્ષ્મીબાઈ છે ઝાંસીના વિરાંગના રાણી હતા. તેમણે અંગ્રેજોએ તેમનો દત્તક પુત્રનો હક નામંજૂર કરી એમનું રાજ્ય ખાલસા કર્યું હતું. તેથી તેઓ 1857ના સંગ્રામની અંદર જોડાયા હતા. તેઓ સંગ્રામના બાહોશ નેતાઓમાંના એક નેતા હતા. અંગ્રેજોના મતે એ રાણી લક્ષ્મીબાઈ ઈસવીસન 1857ના સંગ્રામના આગેવાનોમાં શ્રેષ્ઠ સ્ત્રી નેતા તરીકે એને ઓળખવામાં આવે છે. તેમણે અંગ્રેજોનો સામનો કરવા માટે એક સ્ત્રીઓની ટુકડી તૈયાર કરી હતી. તેઓ અંગ્રેજો માટે વીરતાપૂર્વક લડ્યા, તેથી તેમને સંગ્રામના શ્રેષ્ઠ સ્ત્રી નેતા તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ 3 ગુણની અંદર ટૂંક નોંધ પૂછાઈ શકે. આગળ જોઈએ આપણે. આગળ જે એક બાહોશ લડવૈયા તરીકે 1857ના સંગ્રામમાં ફાળો આપે છે એવા સેનાપતિ તાત્યા ટોપે. તાત્યા ટોપે એક રાજા નહીં પરંતુ સેનાપતિ હતો. હવે તાત્યા ટોપે છે એ કોનો સેનાપતિ હતો? તો તાત્યા ટોપે કાનપુરના બાહોશ આગેવાન એટલે કાનપુરનો રાજા કોણ આવશે? નાના સાહેબ પેશવાના સેનાપતિ હતા. ઘણી વખત મિત્રો આ વિકલ્પની અંદર પૂછાય કે નાના સાહેબના શક્તિશાળી સેનાપતિ કોણ હતા? તો તાત્યા ટોપે. અથવા એમ પણ પૂછાય કે તાત્યા ટોપે કયા શાસકના સેનાપતિ હતા? તો નાના સાહેબ પેશવા. હવે નાના સાહેબ પેશવાના સૈન્યની આગેવાની કોને આપી દે છે? બહાદુર શાહ જફર. બહાદુર સેનાપતિ અને શક્તિશાળી સેનાપતિની જે પોસ્ટ છે, સેનાપતિનું જે શક્તિશાળી શાસન છે, તાત્યા ટોપેને સોંપી દે છે. તેઓ નાના સાહેબ પેશવા ખૂબ જ વિશ્વાસુ વ્યક્તિ હતા. તાત્યા ટોપે એ પોતાના રાજા નાના સાહેબ પેશવાના ખૂબ જ વિશ્વાસુ વ્યક્તિ હતા. હવે તેમણે કાનપુરને છોડાવવા માટે, મુક્ત કરવા માટે સેનાપતિ પદ સંભાળ્યું અને તેનો કુનેહપૂર્વક એણે ઉપયોગ કરી અને શાસન ચલાવ્યું, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ મિત્રો
તો તેમનું આ સેનાપતિ પદ છે તેમના જિંદગીનું પહેલું સેનાપતિ પદ. અત્યાર સુધી તેમણે કોઈ પણ એવા સેનાપતિ પદો સંભાળ્યા ન હતા, પરંતુ પછી તેઓ 2 વર્ષ સુધી સમગ્ર ભારત દેશની સશસ્ત્ર ક્રાંતિ પર છવાઈ ગયા. શું થાય છે? તેઓ સમગ્ર દેશની જે સશસ્ત્ર ક્રાંતિ છે એના પર છવાઈ જાય છે 2 વર્ષ માટે. તેમણે કાલ્પી નામનું એક રાજ્ય છે એને પણ છોડાવી લીધું. આમ કહી શકાય કે તેમના જેટલા યુદ્ધ ઇતિહાસમાં કોઈ જ સેનાપતિએ લડ્યા ન હતા. રાજાઓએ ઘણા બધા લડ્યા યુદ્ધો, પણ એક સેનાપતિ તરીકે તેમના જેટલા યુદ્ધો લડ્યા ન હતા. મિત્રો, આ જે પ્રશ્ન છે તાત્યા ટોપેનો પરિચય છે એ પણ 3 ગુણની અંદર પૂછાઈ શકે. મિત્રો, હવે પછી આગળની જે માહિતી છે એ આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર ભણીશું.